सात जून थी नव शैक्षणिक सत्र शुरू थशे। स्कूल कॉलेज में सोमवार थी नव सत्र शुरू थशे। शिक्षण विभाग नो यूनिवर्सिटीओ माटे परिपत्र। यूजीना सेमेस्टर त्रण अने पांचना वर्गो चालू रहेशे। पीजीना सेमेस्टर त्रण पण चालू रहेशे। चार वर्षना यूजी कोर्सना सेमेस्टर सात चालू रहेशे। यूजी पीजीना पहला सेमेस्टर नी तारीख पछी जाहेर थशे। कॉलेज में एक नवम्बर थी दिवाळी वेकेशन 13 दिवस रहेशे। दिवाळी वेकेशन यूनिवर्सिटीओ माटे हाल लेवायो छे निर्णय। परीक्षा ऑनलाइन ज लेवाशे। सौराष्ट्र यूनिवर्सिटी की परीक्षा मौकूफ रखा है। 15 और 21 जूने योजना परीक्षा रद्द कराई है। शिक्षण विभाग परिपत्र बाद आ निर्णय लेवायो छे। ऑनलाइन परीक्षा अंगे हवे निर्णय लेवाशे। यूनिवर्सिटी की बैठक बाद आ अंगे निर्णय लेवाशे। आ पहला धोरण 10 और 12 की परीक्षाओं रद्द थी चुकी है। त्यारबाद हवे यूनिवर्सिटी की परीक्षा मौकूफ रखा है। 15 और 21 जूने आ परीक्षाओं योजनारी थी, जेने लईने एक बैठक पण मळी हती। जो कि आ बैठक बाद निर्णय लेवायो छे कि आ परीक्षा हवे ऑनलाइन लेवाशे। धोरण 10 में रिपीटर विद्यार्थियों ने मास प्रमोशन आपवा मांग कराई छे। धोरण 10 में जे विद्यार्थियों एक के बे विषय में नापास थया होय ते रिपीटर ने मास प्रमोशन आपवा माटे मांग कराई छे। राजकोट भाजपना एमएलए गोविंदभाई पटेल रिपीटर विद्यार्थियों नी वहारे आव्या छे अने शिक्षण मंत्री भूपेन्द्रसिंह चुडासमा ने पत्र लखी मास प्रमोशन अंगे मांग करी छे। मीठू पकवता अगरियाओ सुरेन्द्रनगर रण में पानी माटे रजड़पाट करता हो। चौमासा में रण में पानी भराई जता अगरियाओ ने वतन पाछा जतु रहू पड़े। वरसाद बाद तेओ पोताना धंधा तरफ पाछा तो फरे छे, परंतु पानी माटे अगरिया तरसता ज रहे छे। रण में 10-15 किलोमीटर गारो कीचड़ खूंदी पानी भरवा जवू पड़े छे। आवा समय पानीना टैंकर पण भाग्ये ज आवी शकता होवाना कारणे भारे हालाकीनो सामनो करवो पड़े छे। अगरियाओ जमीन में खाड़ो करी पीवाना पानीनो संग्रह करता होय छे, तो पानीने प्लास्टिकना फुग्गामां भरीने जमीनमां दाटी दई पानी माटे आगवो आयोजन करे छे। राज्यमां गुनाखोरीने डामवा राज्यना पोलीस तंत्रए झूंबेश शुरू करी छे। पोलीस वडा द्वारा खास नास्ता फरता आरोपीओने झड़पी लेवा कामगीरी हाथ धरी छे। अमदावाद शहेरमां पण अनेक एवा खूंखार आरोपीओ के जेने पेरोल जम्प अथवा तो अन्य कोई गुनामां नास्ता फरता गुनेगारो सामे पोलीस तंत्रए लाल आंख करीने संख्याबंध आरोपीओने झड़पी पाड्या छे। अमदावाद शहर पोलीस अने क्राइम ब्रांचनी संयुक्त कामगीरीने कारणे 2021 मर्डर लूंट जेवा गंभीर गुना सहितमां फरार 296 जेटला आरोपीओनी धरपकड़ कराई छे। बाकी फरार आरोपियों ने पकड़ी पाड़वा पोलीस तंत्रए चक्रो गतिमान कर्या छे। छेल्ला 5 મહિનાના જે એબ્સકોન્ડર્સ આરોપી છે અમદાવાદ શહેરના અને પેરોલ અને વજગાળા જામીન જમ્પ થયેલા આરોપી છે તેનું હમણાં ચાલુ મહિનાના જૂન મહિનામાં રિવ્યૂ કરતા કુલ નાસ્તા ફરતા આરોપીઓ જે છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 160 અને અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટીમ બનાવવામાં આવી હતી તેમાં 137 મળી અત્યાર સુધીમાં 296 નાસ્તા ફરતા આવા આરોપીઓ પકડવામાં આવેલા છે। પંચમહાલ ખોગંબાના લાલપુરીથી એસઓજીએ લીલો ગાંજો ઝડપી કાઢ્યો છે। ખેતરમાં ઉછેરવામાં આવેલા ગાંજાના 1111 છોડ તથા 14 કિલો ગાંજો સહિત 1.40 લાખનો જથ્થો ઝડપી પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે। ગવારસિંગ અને રીંગણની ખેતી વચ્ચે ગેરકાયદે વાવેતર કરવામાં આવતું હતું। ઝડપાયેલા બંને આરોપીઓ સામે રાજકોટ પોલીસ મથકે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। રાજ્યના તમામ જિલ્લામાં 18 થી 45 વર્ષની વય જૂથના નાગરિકોના રસીકરણની શરૂઆત થઈ છે, જેના પહેલા જ દિવસ એટલે કે ગઈકાલે રાજ્યમાં રેકોર્ડ બ્રેક રસીકરણ થયું। દિવસમાં 2,75,139 ડોઝ અપાયા। 18 થી 45ના વયજૂથમાં 1,89,636 ડોઝ સરકારી યુવાનોને આપ્યા। દરરોજ અહીં 2.25 લાખ ડોઝ આપવાનો રાખ્યો છે ટાર્ગેટ। કાલથી દરેક જિલ્લામાં થઈ રહી છે 18 વર્ષથી મોટી વયનાને રસી આપવાની શરૂઆત। કોરોનાને માત આપવા રસીકરણ પર જોર અપાઈ રહ્યું છે, તો કેટલાક કિસ્સામાં સ્થાનિક આરોગ્ય વિભાગ પણ લોકોને સમજાવીને રસીકરણ માટે સમજાવી રહ્યું છે। સાબરકાંઠા જિલ્લાના એવા પણ ગામો છે કે જ્યાં રાત્રે પણ આરોગ્ય વિભાગ રસીકરણ કરી રહ્યું છે। જિલ્લાના વીરપુર, ગઢા, જેઠીપુરા અને પોશીડાના વિસ્તારોમાં મુસ્લિમ સમાજની આબાદી વધુ છે, તો આ વિસ્તારોમાં આરોગ્ય વિભાગ રાત્રે પણ રસીકરણ ઝુંબેશ ચાલી રાખી છે। ખાસ કરીને રમઝાન માસ હોવાથી રોઝા છોડ્યા બાદ મુસ્લિમ બિરાદરોને રસી આપવામાં આવી હતી, તો આ અભિયાનમાં મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ રસી લેવા લોકોને સમજ આપી હતી।
રસીકરણને વેગવંતુ બનાવવા અને દરેક વ્યક્તિને રસી આપવાની મુહિમમાં આરોગ્ય વિભાગ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે પણ બેઠક કરે છે. સતત ખડે પગે રહેતા આરોગ્ય વિભાગને રાત્રે પણ ફોન આવે છે, જે બાદ રાત્રે પણ આરોગ્ય વિભાગની ટીમ સ્થળ પર પહોંચી જાય છે અને રસી આપે છે. हमारे धर्मगुरु और आगेवानों ने हमको बताया वैक्सीन अत्यंत जरूरी है. वैक्सीन ज़्यादा से ज़्यादा लोगों ने वैक्सीन हमने ले चुके हैं. अभी हमारा मुस्लिम समाज के अंदर हमें दरेक जगह दरेक लोगों ने व्यक्तिगत मड़ा अने दरेक लोगों ने समझाया अने दरेक लोगों व्यक्तिगत रीते तैयार थया. दरेक लोगों वैक्सीन लेवानी हमने आगेवानी लईने दरेक लोग साथे जोड़ाया अने दरेके रमजान मास दरमियान जे चालतुं हतुं रमजान मासमां अमे दिवसे वैक्सीन न लई शकीए एटले रात्रे पण लोकोए वैक्सीन लीधी अने अत्यारे पण अमे दरेक लोकोने व्यक्तिगत मळी અને દરેકને જાગૃત કરે છે અને લોકો વેક્સિન લેવા તરફી પ્રેરાયા છે. જો મુસ્લિમ લોકો કા જો તહેવાર હોતા હૈ ઉસી સમય દિન મેં વો લોગ નહીં લેના ચાહતે થે તો હમ લોગને મીટિંગ કી થી ઓર રાત કે સમય રોજા કે બાદ હમ રિસેશન વહાં રખતે થે ઓર ઉન લોગો કો વેક્સિનેશન કરતે થે. અમદાવાદ શહેરમાં ફાયર એનઓસી અને બીયુ પરમિશન વગર ચાલતા એકમો પર એએમસીએ સપાટો બોલાવ્યો છે. છેલ્લા 4 દિવસમાં એએમસીએ 2000 યુનિટ સીટ કર્યા છે, જેમાં સ્કૂલોનો પણ સમાવેશ થાય છે. તો હવે હોસ્પિટલ સામે કાર્યવાહી શરૂ થઈ છે, જેમાં ફાયર એનઓસી અને બીયુ પરમિશન વગરની હોસ્પિટલને નોટિસ પાઠવવાનું શરૂ થયું છે. એક અંદાજ મુજબ શહેરમાં 400થી વધુ નાની મોટી હોસ્પિટલ બીયુ પરવાનગી વગર ચાલી રહી છે. તો એએમસીની કાર્યવાહી સામે 44 હોસ્પિટલ સંચાલકોએ હાઈકોર્ટના પણ દ્વાર ખખડાવ્યા હતા. જો કે હાઈકોર્ટે પણ અરજી ફગાવીને હોસ્પિટલ્સને નોટિસ રદ કરવાનો ઇનકાર કરી 2 મહિનાનો સમય આપ્યો છે, જેથી હોસ્પિટલ સારવાર લેતા દર્દીઓને બીજી હોસ્પિટલ શિફ્ટ કરી શકાય. કોર્ટે એએમસીને 17 જૂન બાદ નિયમ મુજબ કાર્યવાહી કરવા પણ આદેશ કર્યો હતો. ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ બાદ અમદાવાદ નગરપાલિકા દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. બીયુ પરવાનગી વગર અને સાથે જ ફાયર એનઓસી વગર ચાલતા જે એકમો છે તેવા 2000થી પણ વધુ યુનિટોને કોર્પોરેશન દ્વારા છેલ્લા 4 દિવસમાં અહીં સીલ કરવામાં આવ્યા છે. હાઈકોર્ટે લાલ આંખ બાદ હવે હોસ્પિટલોને પણ નોટિસો બજાવવાનું કામ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા અહીં કરવામાં આવ્યું છે. જે પણ હોસ્પિટલો પાસે બીયુ પરમિશન નથી તેઓને પણ નોટિસ આપીને તેઓના એકમો સીલ કરવા માટેની પણ કાર્યવાહી હવે આવનારા સમયની અંદર અમદાવાદ મહાનગરપાલિકા વેસ્ટ વિભાગ અહીં કરશે. તો સાથે જ સ્કૂલો અને રેસ્ટોરન્ટ હોય, હોટલો હોય કે તમામ જે ઔદ્યોગિક એકમો છે જેની પાસે બીયુ પરવાનગી નથી, તેની પાસે ફાયર એનઓસી નથી, તેઓની સામે લાલ આંખ હવે અમદાવાદ મહાનગરપાલિકા અહીં કરવા જઈ રહી છે. ત્યાં જોવાનું રહે છે કે આવનારા સમયમાં હજુ પણ કેટલા એકમો આવી રીતના સીલ થાય છે. પરંતુ સૌથી મોટી વાત એ બહાર આવી રહી છે કે હવે હોસ્પિટલોમાં પણ બીયુ પરવાનગી લેવી ફરજિયાત રહેશે, સાથે જ ફાયર એનઓસી પણ તેઓએ ફરજિયાત લેવાની રહેશે. પ્રણવ પટેલનો અહેવાલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. તો આ તરફ વડોદરામાં ફાયર એનઓસી અંગે ફાયર વિભાગે કાર્યવાહી હાથ શરૂ કરી, જેમાં વધુ 5 હોસ્પિટલ્સને સીલ કરાઈ. અગાઉ પણ અનેક હોસ્પિટલ્સ પાસે ફાયર એનઓસી ન હોવાથી સીલિંગની કાર્યવાહી થઈ ચૂકી છે. હાલમાં હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યના મોટા શહેરો અને પાલિકા વિસ્તારમાં ફાયર એનઓસી અંગે ફાયર વિભાગ કાર્યવાહી કરી રહ્યો છે. વડોદરામાં પણ ફાયર સાધનો અને સેફટી અંગે મિલકતોને નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ કાર્યવાહી ન થતાં આખરે સીલિંગની કવાયત શરૂ કરાઈ છે. વડોદરા મનપાએ દાંડિયા બજારમાં સિદ્ધિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, વાઘોડિયાની ઉમા સોસાયટીની કલ્પવૃક્ષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, સમા વિસ્તારમાં ગુજરાત સર્જિકલ હોસ્પિટલ, છાણીના અમીનગર પાસેની ચારમી હોસ્પિટલ અને દિવાળીપુરાના પ્રણાલી કોમ્પ્લેક્સ નજીક આદિત નર્સિંગ હોસ્પિટલને નર્સિંગ હોમને સીલ કરાયું છે. નેટવર્ક